हेलो स्टूडेंट्स, वेलकम टू द चैनल टीटसुको हब। मायसेल्फ कल्पेश पटेल। आजना वीडियो में आज आप डिस्कस करीशुं स्टैंडर्ड 8 सब्जेक्ट इंग्लिश सेमेस्टर 2 यूनिट 1 अने एमां जे एक्टिविटी 2 नी केटलीक एक्टिविटीज छे एना विषे। चलो शुरू करिए। मेन टेक्स्ट विषयनी चर्चा आपणे आगळना वीडियो में करी गया छे। जो ए मेन टेक्स्ट विषयनी स्टोरी तमारी समझवानी बाकी होय तो चेनलना पेज उपर जईने जोई शको छो। नाउ मेन टेक्स्ट कम्प्लीट थया बाद अहीं ट्रू ऑफ फॉल्स नी एक्टिविटी आपणने जोवा मळे छे, एना विशे चर्चा करीए। नाउ फर्स्ट सेंटेन्स, द साधु हेड मेनी फॉलोअर्स। સેન્ટેન્સને આપણે ટ્રાન્સલેટ કરીને સમજીશું એટલે ઓટોમેટિકલી આપણે વિધાન સાચું છે કે ખોટું એ ડિસાઇડ કરી શકીએ। સાધુ અને એના મેની ફોલોઅર્સ, એટલે ફોલોઅર્સ એટલે એની એના એને માનનારા લોકો અથવા એના અનુયાયીઓ ઘણા બધા હતા। વી ઓલરેડી નો કે સ્ટોરીમાં આવે છે કે સાધુના કેમ્પની બહાર લાંબી લાઈન હોય, એના માનનારા ખૂબ વધારે હતા। વાત સાચી છે માટે અહીં આપણે ટ્રુ સિલેક્ટ કરશું। સેકન્ડ સ્ટેટમેન્ટ, ધ કિંગ વોન્ટેડ ટુ મીટ ધ સાધુ। વોન્ટેડ, ઈચ્છતા હતા। મીટ એટલે મળવું, રાજા સાધુને મળવા ઈચ્છતા હતા। રોંગ, અહીં રાજા છે સાધુ વિશે વધારે જાણવા ઈચ્છતા હતા, જેથી તેનાલીરામને એ કામ સોંપે છે, તો અહીં ફોલ્સ આવશે। થર્ડ સ્ટેટમેન્ટ, તેનાલીરામન હેડ નો રિસ્પેક્ટ ફોર ધ ફેક સાધુ। ફેક સાધુ એટલે આ જૂઠો સાધુ, તેનાલીરામનને આ જૂઠા સાધુ માટે કોઈ રિસ્પેક્ટ હતી નહીં। વાત સાચી છે, રિસ્પેક્ટ રાખવી પણ ના જોઈએ જો આવા ફેક સાધુ હોય તો। સો અહીંયા આવશે ટ્રુ। ફોર્થ વન, ધ સાધુ વોઝ રિયલી અ હોલી મેન। ખરેખર આ એક દિવ્ય વ્યક્તિ હતા સાધુ। ખોટો જવાબ, કારણ કે ફેક સાધુ હતા, ફોલ્સ। ફિફ્થ વન, ધ સાધુ હેડ અ મેજિકલ બિયર્ડ। સાધુને મેજિકલ બિયર્ડ એટલે દાઢી, મેજિકલ બિયર્ડ હતી। રોંગ, અહીં ફોલ્સ આવશે। તેનાલીરામન રિયલી વોન્ટેડ ટુ ગો ટુ હેવન। ખરેખર, રિયલી એટલે ખરેખર, હેવન એટલે સ્વર્ગ, તેનાલીરામન ખરેખર સ્વર્ગમાં જવા ઈચ્છતા હતા। નો, અહીં આપણે ફોલ્સ આવશે। એ તો ફક્ત યુક્તિ કરવા માટે, લોકોની આંખો ખોલવા માટે એક યુક્તિ કરે છે, જેના માટે સાધુને જણાવે છે કે મારે હેવનમાં જવું છે, પણ ખરેખર એની જવાની ઈચ્છા નહોતી। સેવન, ધ સાધુ મેડ ધ વિલેજર અ રીચ મેન। સાધુએ ખરેખર પેલા વિલેજરને રીચ મેન એટલે પૈસાદાર વ્યક્તિ બનાવી દીધો, મેડ બનાવી દીધો, ખરેખર એ બનતો નથી। સો અહીં આપણે ફોલ્સ સિલેક્ટ કરશું। નેક્સ્ટ વન, ધ કિંગ કેર્ડ ફોર હિઝ પીપલ। રાજા, કેર એટલે સંભાળ રાખવી, કાળજી રાખવી, એના જે લોકો હતા એના નગરના એની કાળજી રાખતા હતા। ડેટ મીન્સ સાચી વાત છે, અહીં આપણે ટ્રુ સિલેક્ટ કરવું પડશે, જેથી કરીને આપણે માનીએ છીએ કે ભાઈ રાજા હતા, એના લોકોની ચિંતા કરતા હતા, એટલા માટે જ આવા ફેક સાધુથી બચાવવા માટે એ તેનાલીરામને મોકલે છે। નંબર 9, ગુડ સાધુ ઓલવેઝ એક્સેપ્ટ મની ફોર હિઝ સર્વિસીસ। જે સારા સાધુ હોય એ ઓલવેઝ એટલે હંમેશા એમની જે સર્વિસીસ એટલે એમના જે કામ છે એના પૈસા એક્સેપ્ટ કરે છે, સ્વીકારે છે। અહીં આપણે સિલેક્ટ કરવું પડશે ડેફિનેટલી ફોલ્સ, કારણ કે સારા સાધુ આવી કોઈ ડિમાન્ડ કરતા નથી, એ જ ખરા સાધુ કહેવાય। નંબર 10, ધ કિંગ ટ્રસ્ટેડ તેનાલીરામન। રાજાએ તેનાલીરામન ઉપર ટ્રસ્ટ કર્યો એટલે એના ઉપર વિશ્વાસ કર્યો, સાચી વાત છે, ટ્રુ। એન્ડ લાસ્ટ વન, વિલ યુ ગો ટુ અ સાધુ ટુ ગેટ ગુડ માર્ક્સ ઇન એક્ઝામ। તમારા માટે છે વિદ્યાર્થીઓ, આનો જવાબ પણ તમારે સિલેક્ટ કરવાનો છે કે વિલ યુ, શું તમે એક્ઝામમાં ગુડ માર્ક્સ એટલે સારા માર્ક્સ મેળવવા માટે કોઈ સાધુ પાસે જશો। ટ્રુ ઓર ફોલ્સ યુ હેવ ટુ ડિસાઈડ, અને કમેન્ટ બોક્સમાં મને ઝડપથી જણાવો કે તમે ખરેખર જશો કે નહીં, રાઈટ। ચાલો હવે બીજી એક્ટિવિટી છે એના વિશે આપણે ચર્ચા કરીએ, જેમાં તમે જોઈ શકો છો સૂચના, હુ ઇઝ ધીસ સેન્ટેન્સ અબાઉટ, કોના વિશેની વાત છે વાક્યમાં। ધ ફર્સ્ટ વન ઇઝ ઓલરેડી ડન ફોર અસ, હી લીવડ ઇન ધ કેમ્પ, એ કેમ્પમાં રહેતા હતા, એ કોણ હતું, સાધુ। નાવ સેકન્ડ વન, હી ટુક આઉટ કોઇન્સ ફ્રોમ હિઝ પોકેટ,
टूक आउट इज अ पास्ट फॉर्म ऑफ टेक आउट. टेक आउट એટલે બહાર કાઢવું. કોઈન્સ એટલે સિક્કા. ફ્રોમ હિસ પોકેટ એના ખિસ્સામાંથી સિક્કા બહાર કાઢ્યા કોણે? તો વિલેજર. અહીં આવશે વિલેજર, કારણ કે એની ઈચ્છા હતી પૈસાદાર બનવા માટેની, રાઈટ? થર્ડ વન, હી રશ્ડ ટુ ધ સાધુ. રશ્ડ એટલે દોડી ગયો, સાધુ તરફ દોડી ગયો. કોણ? તેનાલીરામા. નંબર ફોર, હી વોન્ટેડ ટુ ડિસ્કસ ધ ન્યૂ રોડ પ્રોજેક્ટ. નવા રસ્તાની યોજના માટે ચર્ચા કરવા માંગતો હતો. કોણ? અહીં આવશે રાજા, ધ કિંગ. ફિફ્થ વન, હી પ્રોડ્યુસ્ડ કોઇન્સ એન્ડ ફ્રૂટ્સ ફ્રોમ ધ એર. તે હવામાંથી ફળો અને સિક્કાઓ ઉત્પન્ન કરતા હતા. કોણ આવશે અહીં? સાધુ. નંબર સિક્સ, હી પ્લગ. પ્લગ એટલે તોડવું. પ્લગ એટલે તોડ્યું. હી પ્લગ ધ હેર ફ્રોમ સાધુસ બિયર્ડ. સાધુના બિયર્ડમાંથી વાળ તોડ્યો. અહીં આવશે તેનાલીરામન. વેરી ઇઝી. નંબર સેવન, હી કેમ ફ્રોમ ધ હિમાલયસ. તે હિમાલયથી આવ્યો હતો. કોણ? સાધુ. એન્ડ લાસ્ટ વન, હી ટુક અવે ધ સેક. સેક એટલે અનાજનું જે પોટલું હતું ને એ લઈ ગયો. કોણ? અહીં આવશે અસિસ્ટન્ટ. એ સાધુનો જે અસિસ્ટન્ટ હોય છે એ લઈ જાય છે એટલા માટે. ના, એક્ટિવિટી સી છે કેટલાક પ્રશ્નો, ચાલો હવે એની ચર્ચા કરીએ. વિદ્યાર્થી મિત્રો, એક્ઝામની દ્રષ્ટિએ આ કન્સેપ્ટ મહત્વનો છે. તમને ખ્યાલ જ છે કે પરીક્ષામાં આપણે ક્વેશ્ચન આન્સર આવે છે, અને એ પણ કેવી રીતે આવે છે? એક પેરેગ્રાફ ઉપર આપેલો હોય, એમાંથી જ તમારે હિન્ટ લઈને જવાબ લખવાનો હોય. બહુ ઇઝી કોન્સેપ્ટ છે, પણ ધ્યાન એ રાખવાનું કે આપણો જવાબ પ્રશ્નની રચનાના આધારે હોવો જોઈએ, બરાબર છે? એ ખાસ ધ્યાન રાખીશું. મોટાભાગના વિદ્યાર્થીઓ પેરેગ્રાફમાં જે પ્રમાણે શબ્દો હોય એઝ ઇટ ઇઝ જવાબમાં લખે છે, અને એ ખરેખર ફોલ્સ. એમાં પૂરા માર્ક્સ મળવા મુશ્કેલ છે. કેટલીક વાર હોય સમટાઈમ તમારા પૂરેપૂરા આન્સર મેચ થઈ જાય પેરેગ્રાફ પ્રમાણે, પણ બધી વખત એવું હતું નથી. પહેલો પ્રશ્ન છે, વેર ડીડ ધ કિંગ્સ મિનિસ્ટર ગો. વેર એટલે ક્યાં. રાજાના મિનિસ્ટર્સ, મિનિસ્ટર્સ એટલે મંત્રીઓ, ક્યાં ગયા? અહીં તમે જુઓ ને તો ડીડ તમને જોવા મળે છે ક્વેશ્ચનમાં. દેટ મીન્સ આ સાદો ભૂતકાળ છે, તો સાદા ભૂતકાળનો જવાબ લખતી વખતે આપણે ખાસ યાદ રાખશું કે ડીડ આવે છે તો આપણે ડીડને ડ્રોપ કરીશું, એને નથી લેવાનું. પણ જે ક્રિયાપદ લઈશું ને એ આપણે ભૂતકાળનું, સાદા ભૂતકાળનું લઈશું, બરાબર? રાજાના મંત્રીઓ ક્યાં ગયા આપણને ખબર છે, એટ સાધુસ કેમ્પ. સાધુના તંબુ જ્યાં કેમ્પ હતો ત્યાં ગયા. તો જવાબની શરૂઆત આપણે ટુ બી ફોર્મનો શબ્દ છે એના પછીથી કરીશું. ટુ બી ફોર્મનો શબ્દ છે ડીડ, એના પછી જ આપણે શરૂઆત કરીશું. ધ કિંગ્સ મિનિસ્ટર્સ આ સબ્જેક્ટ થઈ ગયું. ધ કિંગ્સ મિનિસ્ટર ગોની જગ્યાએ આપણે લેવું પડશે વેન્ટ. ધ કિંગ્સ મિનિસ્ટર્સ વેન્ટ ટુ ધ સાધુસ કેમ્પ. આ રીતેનો જવાબ રહેશે. સેકન્ડ ક્વેશ્ચન, વોટ ડીડ ધ પીપલ ઓફર ટુ ધ સાધુ. આ પણ દીડવાળો, દેટ મીન્સ સાદા ભૂતકાળનો જ પ્રશ્ન છે. જવાબ સાદા ભૂતકાળમાં રહેશે. લોકો સાધુને કઈ કઈ વસ્તુઓ ભેટ આપતા, ઓફર કરતા, મીન્સ ભેટ આપતા. તો આપણે પેરેગ્રાફના જે શબ્દો છે એને થોડો ઓબ્ઝર્વ કરીએ એટલે તમને વધારે યાદ આવશે. અહીં કોર્ટિયર વન જે ડાયલોગ બોલે છે હું આખો એકવાર બોલી જાઉં છું. એન્ડ ધેર ઇઝ અ લોંગ ક્યુ ઓફ પીપલ ઇન ફ્રન્ટ ઓફ હિસ ટેન્ટ એવરી ડે. દરરોજ એના ટેન્ટની બહાર લોકોની લાઈનો હોય છે. ધે ઓફર હિમ ગોલ્ડ કોઇન્સ, ક્લોથ્સ, એનિમલ્સ, ગ્રેન્સ, વેજીટેબલ્સ એન્ડ ડ્રાય ફ્રૂટ્સ. અહીં વાક્યમાં તમે જુઓ ને તો ધેથી શરૂઆત થઈ છે, ધે ઓફર હિમ, રાઈટ? અને સાદા વર્તમાનકાળમાં સેન્ટેન્સ બોલાયેલું છે. આ આપણે જવાબ લખવાનું છે સાદા ભૂતકાળમાં, રાઈટ? તો અહીં જે સબ્જેક્ટ છે ને એ છે ધ પીપલ. પ્રશ્ન પ્રમાણે તો પીપલથી શરૂઆત કરીશું. ધ પીપલ ઓફરની જગ્યાએ આપણે લેવું પડે ઓફર્ડ. ધ પીપલ ઓફર્ડ ધ સાધુ. અહીં જે હિમ લખેલું છે કોના માટે વપરાયું છે? સાધુ માટે. તો અહીં આપણે ધ સાધુ લખીશું. ધ પીપલ ઓફર્ડ ધ સાધુ ગોલ્ડ કોઇન્સ, ક્લોથ્સ, એનિમલ્સ, ગ્રીન્સ, વેજીટેબલ્સ એન્ડ ડ્રાય ફ્રૂટ્સ. આ પ્રમાણે પૂરો જવાબ આપણો બનશે. આગળના પ્રશ્ન તરફ આગળ વધીએ.
Now, question number 3. What did the sadhu do by puja? Sadhu puja dvara shu karto? Again, to be form no shabda chhe did. Ena pachi thi jawab ni shuruat karshu. The sadhu, ahi apane khyal chhe ke sadhu chhe na puja dvara koi pan bimari hoy, any illness, ene cure karto. Right? To ahi jawab aa pramane banche. The sadhu cured any illness by पूजा, कोई पण बीमारी ने पूजा द्वारा ठीक करतो. Now number 4, what was the sadhu's promise to the villager 2? Villager 2 બીજે ગ્રામ નો બીજો વ્યક્તિ હતો, એને શું પ્રોમિસ કર્યું? પૈસાદાર બનાવવાનું, બરાબર છે? અહીં જવાબની શરૂઆત આ પ્રમાણે કરીશું. The sadhu's promise to the villager 2, to be formed નો શબ્દ છે was. એના પછીથી જવાબની શરૂઆત કરી. મોસ્ટ ઓફ ધ સેન્ટેન્સ ક્વેશ્ચનમાં તમારે આ પ્રમાણે જવાબ લખવાનો હોય છે, ટુ બી ફોર્મના શબ્દ પછી. ધ સાધુઝ પ્રોમિસ ટુ ધ વિલેજર્સ ટુ વોઝ ટુ મેક હિમ રિચ, એને પૈસાદાર બનાવવું એનો પ્રોમિસ હતો. રાઈટ? ના 5th ક્વેશ્ચન, હુ પ્લગ ધ ફર્સ્ટ હેર ફ્રોમ ધ સાધુઝ બિયર્ડ? હું એટલે કોણ, કોણે સાધુની બિયર્ડનો ફર્સ્ટ હેર, પહેલો વાર પ્લક એટલે ટોડ્યો? જવાબ રહેશે તેનાલીરામન. વેરી ઇઝી. અને હુંના પ્રશ્નોનો જવાબ આપો સાવ સરળ. હુંની જગ્યાએ જવાબનો શબ્દ તેનાલીરામન, બાકીના તમામ શબ્દો એઝ ઇટ ઇઝ. તેનાલીરામન પ્લગ ધ ફર્સ્ટ હેર ફ્રોમ ધ સાધુઝ બિયર્ડ. નાવ લાસ્ટ ક્વેશ્ચન, વોટ શુડ વી ડૂ ટુ બીકમ રિચ ઓર ગેટ અ જોબ ઓર રિમેન ઓલવેઝ હેલ્ધી? આપણે જો રીચ એટલે પૈસાદાર બનવું હોય, ગેટ અ જોબ એટલે નોકરી મેળવવી હોય, યા તો ફિર હેલ્ધી રહેવું હોય, તો આપણે શું કરવું જોઈએ? તો આ બધા પ્રશ્નોનો જવાબ એક જ વાક્યમાં આપણે આ રીતે આપી શકીએ કે આપણે હાર્ડ વર્ક કરવું જોઈએ. રાઈટ? તો અહીં જવાબની શરૂઆત આ રીતે કરીશું. વી શુડ ડુ હાર્ડ વર્ક ટુ બીકમ રીચ ઓબ્લિક ગેટ અ જોબ ઓબ્લિક રિમેન ઓલવેઝ હેલ્ધી. આ બધા પ્રશ્નોનો એક જ જવાબ છે, હાર્ડ વર્ક. ના હવે એક્ટિવિટી ડી છે એની પણ ચર્ચા કરીએ, જેમાં આપણને જોવા મળે છે એક વાક્ય, અને વાક્યની બાજુમાં આપણે શબ્દ જે અધૂરા છે એને કમ્પ્લીટ કરીશું. પહેલું ઓલરેડી આપણા માટે ડન છે. અ કન્ટ્રી રૂલ્ડ બાય કિંગ, રાજા દ્વારા જે વિસ્તારમાં એનું રાજ ચાલતું એને કહેવાય કિંગડમ. ઓલરેડી ડન. સેકન્ડ સેન્ટેન્સ, અ વે ઓફ એડ્રેસિંગ અ રિલિજિયસ લીડર. રિલિજિયસ એટલે ધાર્મિક, લીડર એટલે જે ગુરુઓ હોય તે, જે ધાર્મિક ગુરુઓ છે એને આપણે સંબોધન માટેનો શબ્દ કયો? તેના માટે આવશે યોર હોલીનેસ. થર્ડ વન, પીપલ બિલીવ, લોકો માને છે ડેટ ગુડ પીપલ, કે સારા લોકો હોય ને, ગો ટુ ધીસ પ્લેસ આફ્ટર ડેથ, મૃત્યુ પછી આ જગ્યાએ જાય છે. વેરી ઇઝી. સ્વર્ગ કહીએ છીએ આપણે એને, તો અહીં સ્વર્ગ માટેનો શબ્દ હેવન આવશે. ફોર્થ વન, રન આફ્ટર સમવન, કોઈની પાછળ દોડવું એને કહેવાય ચેસ, પીછો કરવો. ફિફ્થ વન, ધ પોલીસ ડઝ ધીસ ટુ ધ થીફ. થીફ એટલે ચોર. પોલીસ હોય એ ચોરને પકડે એને કહેવાય એરેસ્ટ. સિક્સ્થ વન, અ વે ઓફ એડ્રેસિંગ, સંબોધન, ધ કિંગ, રાજાને સંબોધન માટેનો શબ્દ છે યોર મેજેસ્ટી. એન્ડ લાસ્ટ વન, અ પર્સન ઇન ધ કિંગ્સ કોર્ટ, રાજાના દરબારમાં જે દરબારી હોય એના માટેનો શબ્દ આવશે કોર્ટિયર. એક્ટિવિટી 2ની આ બધી એક્ટિવિટીઝ તમે સમજી લીધી. કોઈ ડાઉટ હોય તો કમેન્ટ બોક્સમાં તમે જણાવી શકો છો. થેન્ક યુ.